નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં ફરી એકવાર આપનું હૃદયપૂર્વક સ્વાગત છે. આજનો ટોપિક છે મિત્રો કે આજે હું તમને મહેસાણાની એક સત્ય ઘટના કહેવા જઈ રહ્યો છું કે જે મારા એક ખાસ સંબંધી છે કે જેમણે કોરોનાની વેક્સિનનો પહેલો અને બીજો આમ બે ડોઝ પૂરા કર્યા છતાં આજે એમને કોરોનાનો પોઝિટિવ રિપોર્ટ આવ્યો. તો આપણને એમ લાગે કે ભાઈ કોરોનાની રસી લીધા પછી, એટલે કે કોરોનાની વેક્સિનનો પહેલો કે બીજો ડોઝ લીધા પછી આપણને કોરોના નહીં થાય, તો આ માનવું આપણું ભૂલ ભરેલું છે. કારણ કે કોરોનાની વેક્સિન લીધા પછી કોરોના ના થાય એવું હોતું નથી. કોરોનાની વેક્સિનનો પહેલો અને બીજો ડોઝ લીધા પછી પણ અમુક લોકોને કોરોનાની અસર થઈ શકે છે અને કોરોના પોઝિટિવ રિપોર્ટ પણ આવી શકે છે. કેમ? તો કોરોનાની રસી આપવામાં આવે છે એટલે કે આપણા શરીરની અંદર કોરોનાના મૃતક મરી ગયેલા જે વાયરસ છે, બેક્ટેરિયા છે, એને આપણા શરીરની અંદર વેક્સિન દ્વારા, રસી દ્વારા, ઇન્જેક્શન દ્વારા શરીરની અંદર દાખલ કરવામાં આવે છે અને આપણા શરીરને એ પ્રમાણે પ્રેક્ટિસ કરાવવામાં આવે છે કે ભવિષ્યની અંદર આપણા શરીરમાં જો આવા વાયરસ ઘૂસી જાય તો આપણું શરીર એની સામે રક્ષણ કરી શકે. પરંતુ મિત્રો, જો આપણી ઇમ્યુનિટી સિસ્ટમ પાવરફુલ નહીં હોય, એટલે કે આપણી રોગ પ્રતિકારક શક્તિ જો પાવરફુલ નહીં હોય, મજબૂત નહીં હોય, તો પહેલો ડોઝ કે બીજો ડોઝ લીધા પછી પણ જો કોરોનાના વાયરસ આપણા શરીરમાં ઘૂસી જશે તો આપણે સંક્રમિત થઈ શકીશું. એટલે એના માટે આપણી ઇમ્યુનિટી સિસ્ટમ પાવરફુલ થવી ખૂબ જરૂરી છે. તો મારા એ સંબંધી છે, એમને કોરોનાના બે ડોઝ લીધા પછી પણ પોઝિટિવ રિપોર્ટ કેમ આવ્યો? તો તેઓ ગવર્મેન્ટ જોબ કરે છે એટલે કે સરકારી કર્મચારી છે, એટલે સરકારના નીતિ નિયમ મુજબ એમને કોરોનાની વેક્સિન લેવાનો વારો આવ્યો તો પહેલો અને બીજો ડોઝ પૂરો કર્યો. પરંતુ નિયમિત ઓફિસ જવાના કારણે તેઓ ઘણા બધા લોકોના સંપર્કમાં આવ્યા અને તેઓ જ્યારે પણ ઘરેથી જાય છે ઓફિસ ત્યારે ટિફિન લઈ જતા નથી, પરંતુ તેઓ બહારના નાસ્તા કરે છે. એટલે કે સમોસા હોય, કચોરી હોય, મંચુરિયમ હોય, એવા બહારના ફાસ્ટફૂડ કે પેકિંગવાળા ખોરાક ખાવાનું વધારે પસંદ કરે છે. અને ઘણીવાર તો તેઓ ચા અને બિસ્કિટનો નાસ્તો કરે છે કે ચા અને બ્રેડનો નાસ્તો કરે છે. ઘણીવાર તેઓ મેગી કે નૂડલ્સ પણ ખાય છે. આમ તેઓ બહારનું ખાવાનું વધારે પસંદ કરે છે, એટલે કે બહારનું ખાવાના વધારે શોખીન છે. અને એના કારણે એમની જે ઇમ્યુનિટી સિસ્ટમ છે, રોગ પ્રતિકારક શક્તિ છે, એ વીક છે. એમનું 76 કિલો વજન છે, 76 kg વજન છે. એટલે બહારથી આપણે જોઈએ તો એમનું બોડી હુષ્ટપુષ્ટ, તંદુરસ્ત અને નિરોગી દેખાય છે, પરંતુ અંદરના ઓર્ગન્સ છે, અંદરના ઓર્ગન્સની જે ઇમ્યુનિટી સિસ્ટમ છે, રોગ પ્રતિકારક શક્તિ છે, એ પાવરફુલ ના હોવાને કારણે તેઓ આજે સંક્રમિત થયા. એટલે આ વિડીયોના માધ્યમથી મારે આપ સર્વેને વિનંતી કરવાની છે કે તમે પણ જો બહારના ફાસ્ટફૂડ વધારે ખાતા હોય, બહારના નાસ્તા કરવાનું વધારે પસંદ કરતા હોય, કે મેગી, નૂડલ્સ, મેદો અને મેદામાંથી બનેલી આઇટમો વધારે ખાતા હોય કે બિસ્કિટ ખાતા હોય, તો મહેરબાની કરીને બિલકુલ બંધ કરી દેજો અથવા ઓછું કરી દેજો. કારણ કે આ બધી વસ્તુ ખાવાથી આપણી જે ઇમ્યુનિટી સિસ્ટમ છે, રોગ પ્રતિકારક શક્તિ છે, એ વીક પડે છે. કારણ કે આ બધી આઇટમો ખાવાથી આપણા શરીરમાં પૂરેપૂરું એનું પાચન થતું નથી. આમ તેઓ બહારના નાસ્તા વધારે કરતા હોવાને કારણે એમના શરીરનું વજન તો 76 kg છે, પરંતુ એમની જે ઇમ્યુનિટી સિસ્ટમ છે, રોગ પ્રતિકારક શક્તિ છે, એ મજબૂત નથી. એટલે આ વિડીયોના માધ્યમથી આપ સર્વેને વિનંતી છે, જ્યાં સુધી કોરોના ચાલે છે ત્યાં સુધી મહેરબાની કરીને બહારના ફાસ્ટફૂડ ખાવાનું બંધ કરી દેજો અથવા ઓછા કરી દેજો, અથવા જે લોકોને મેગી, નૂડલ્સ, બિસ્કિટ, આઈસ્ક્રીમ, ઠંડા પીણા કે બહારના નાસ્તા કે હોટલનું જમવાનું વધારે પડતો શોખ હોય, એમને બિલકુલ બંધ કરી દેવું જોઈએ અથવા ઓછું કરી દેવું જોઈએ. કારણ કે બહારના ફાસ્ટફૂડ અને જંક ફૂડ ખાવાને કારણે આપણા શરીરની જે ઇમ્યુનિટી સિસ્ટમ છે એ વીક પડે છે. અને જો આપણી ઇમ્યુનિટી સિસ્ટમ વીક પડશે તો બહારથી કોઈપણ વાયરસ આપણા શરીરમાં દાખલ થશે તો આપણું શરીર ગમે તેવું હુષ્ટપુષ્ટ, તંદુરસ્ત અને નિરોગી દેખાતું છે બહારથી, છતાં પણ જો અંદરથી પાવરફુલ નહીં હોય તો કોઈપણ પ્રકારનો વાયરસ આપણા શરીરમાં ઘૂસી શકે છે અને આપણે કદાચ કોરોનાથી સંક્રમિત થઈ શકીએ છીએ. એટલે બહારના નાસ્તા અને જંક ફૂડ ખાવાને કારણે એમની ઇમ્યુનિટી સિસ્ટમ વીક હતી, જેના કારણે તેઓ આજે સંક્રમિત થયા. એટલે આપણે જો સંક્રમિત ના થવું હોય તો બહારના નાસ્તા અને ફાસ્ટફૂડ ખાવાનું બિલકુલ બંધ કરી દેવું જોઈએ અને ઘરની અંદર જે કંઈ દાળ ભાત, શાક, રોટલી બને છે અને લીલા તાજા શાકભાજી ખાવાનું આપણે રાખીશું, સવારે ઉઠી અને દરરોજ ઓછામાં ઓછી 30 મિનિટ પ્રાણાયામ કરવાના, 15 મિનિટ અનુલોમ વિલોમ કરવાના, 15 મિનિટ કપાલભાતી કરવાના અને 5 મિનિટ બદ્રિકા પ્રાણાયામ કરવાના. નિયમિત આપણે જો પ્રાણાયામ કરવાનું રાખીશું તો આપણી જે ઇમ્યુનિટી સિસ્ટમ છે, રોગ પ્રતિકારક શક્તિ છે, એ મજબૂત થાય છે, પાવરફુલ થાય છે. આ રીતે આપણે થોડાક નિયમોનું પાલન કરીશું
तो ज्या सुधी जीवीशू त्या सुधी तंदुरस्त अने निरोगी जीवन जीवी शकी छू। एटले के कोरोना के बीजा कोईपण वायरसथी जल्दीथी संक्रमित नहीं थई शकीए, अने जो कदाच कोरोनाथी संक्रमित थईशू तो आपणी इम्युनिटी सिस्टम एटले के रोग प्रतिकारक शक्ति पावरफुल हशे, तो आपणे खूब झड़पथी रिकवर थई शकीशू। परमपिता परमात्मा आप सर्वेने तंदुरस्त अने निरोगी राखे एवी हृदयपूर्वक मारी प्रार्थना। थैंक्स फॉर वॉचिंग माय वीडियो। थैंक यू।